નમસ્તે દર્શક મિત્રો, ઈટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું દીપક રાજાણી. મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. મુંબઈમાં કામ કરી રહેલા રાજકારણીઓમાં એક્ટિવ ગુજરાતીઓની વાત કરવામાં આવે તો તેમાં મોખરાનું નામ છે મનોજ કોટક. મુંબઈ મહાનગરપાલિકામાં જૂથ નેતા તરીકે કાર્યરત મનોજ કોટક આખા મુંબઈમાં સારું કામ કરવા માટે જાણીતા છે. લોકોના કામ કરવા માટે સ્ફોટક વાત કરતા કોટક આજે ઈટીવી ન્યૂઝના ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં હાજર થયા છે. મનોજભાઈ, ઈટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મનોજભાઈ, સૌથી પહેલો સવાલ કે તમે જૂના ભાજપના અગ્રણી છો, ગત વખતની જે ભાજપની બોડી હતી એમાં જૂથ નેતા હતા, એવું તે શું થયું કે 20-22 વર્ષ જૂના મિત્રોને તમારે એનાથી છૂટું પડવું પડ્યું? વાત એવી છે કે બે રાજકીય પક્ષો જુદા જુદા ઘરેડમાંથી આવીને અહીંયા ચૂંટણી સાથે લડતા હતા. ભારતીય જનતા પક્ષની જે રીતે તાકાત મુંબઈ શહેરમાં વધી અને યુતિમાં એટલે એક સાથે લડતા લડતા જ્યારે એક વખતે એવી આવે કે ભાઈ કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈની સરકાર કામ કરી રહી છે, મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસની સરકાર કામ કરી રહી છે અને આમના જે વિકાસનું મોડેલ છે જેની અંદર પારદર્શી કારભાર અપેક્ષિત છે મહાનગરપાલિકામાં, અને સાથે રહેલા પક્ષને જો પારદર્શી કારભારના એજન્ડામાં વિશ્વાસ ન હોય એ વાતને ભારતીય જનતા પક્ષ કદાપી માન્ય ન કરે, એ રીતે જોતાં આ પારદર્શી એજન્ડા, કેમ કે મુંબઈકરની પ્રગતિ માટે કેન્દ્રમાં એક સરકાર, રાજ્યમાં એક સરકાર, તો મુંબઈમાં પણ ભારતીય જનતા પક્ષના નેતૃત્વમાં જ સરકાર રચાવી જોઈએ, જેના માટે પારદર્શી કારભાર આ અમારો એજન્ડા છે. શિવસેનાના ટીકાથી ભાજપ મજબૂત થયું. શિવસેના અત્યાર સુધી મોટા પક્ષ તરીકે મહાનગરપાલિકામાં કામ કરતું હતું. હવે તમને એમ થયું કે કેન્દ્ર અને રાજ્યમાં આપણું વર્ચસ્વ વધ્યું છે તો હવે મહાનગરપાલિકામાં એ કબજો જમાવી લઈ? મને આ કબજો જમાવવાની વાત નથી. ખરી વાત છે, મુંબઈકરોની સેવા કોણ સાચી અને સારી રીતે કરી શકે? એટલે શિવસેના નથી, જ્યારે કેન્દ્ર અને રાજ્યનું એક મોડેલ એડોપ્ટ થયું છે અને એ મોડેલમાં મુંબઈ મહાપાલિકાએ કામ કરવું જોઈએ. દરેક રાજકીય પક્ષ પોતાની કાર્યપદ્ધતિ અને કાર્યપદ્ધતિમાં માનતો હોય છે. ભારતીય જનતા પક્ષનું મોડેલ એ પારદર્શી અને વિકાસનું મોડેલ છે. જાતિવાદ અને ભાષાવાદ ઉપર આધારિત ભારતીય જનતા પક્ષ ક્યારેય મુંબઈમાં કામ નથી કરતો. 5 વર્ષ પહેલાં જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી યોજાઈ ત્યારે શિવસેના ભાજપે સાથે મળીને કામ કર્યું, ચૂંટાણા સરકાર ચલાવી મહાનગરપાલિકામાં. હવે કેન્દ્ર અને રાજ્યમાં ભાજપની તાકાત વધી એટલે આપણા ભાઈને ઘરની બહાર મૂકી. મને લાગે છે કે એની માટે વિધાનસભાની જે ચૂંટણી યોજાય, વિધાનસભાની ચૂંટણીમાં 151 સીટ ઉપર શિવસેના લડશે એવી જ્યારે એમણે વાત કરી હતી ત્યારે ભાજપની માગણી ગયા વખતે 170ને બદલે 127 આપો એવી જ હતી, અને 122થી વધારે એક પણ સીટ અમે નહીં આપી શકીએ, જેની અંદર અન્ય મિત્ર પક્ષો જેવા કે આરપીએ અને બાકી પક્ષોનો સમાવેશ હતો. એ વાત ઉપર એ વખતે યુતિ એમના તરફથી તૂટી, એ પછી જુદા જુદા લડ્યા ત્યારે તાકાત પોતપોતાની ખબર પડી. ગયા 25 વર્ષ સાથે લડતા હતા એટલે એકબીજાના ટેકામાં કોના ટેકાથી કોણ વધ્યું, કોણ મોટો ભાઈ છે, કોણ નાનો ભાઈ છે, એનો ફેસલો તો 2014ની વિધાનસભામાં થઈ ગયો. માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, અમિત શાહના નેતૃત્વમાં જે રીતે 2014માં મહારાષ્ટ્ર ભારતીય જનતા પક્ષે સફળતા મેળવી, ફક્ત મુંબઈ નહીં મુંબઈની બહાર પણ જે રીતની ઝળહળતી સફળતા મેળવી, એના પછી મને લાગે છે કે બંનેને પક્ષનું તુલ્યબળ 25 વર્ષ પછી મપાયું હતું 2014માં. એટલે નરેન્દ્રભાઈ મોદીનું જે વાવાઝોડું આખા દેશમાં ચાલ્યું અને મુંબઈમાં એની જે સફળતા મળી, એટલે મુંબઈ ભાજપ પોતાના જૂના સાથી પક્ષને કોરાણે મૂકીને એકલા હાથે લડી લેવું છે ને, હવે સત્તા જે ધ્યેય છે એવું કંઈ છે ને? કોઈ સત્તા એ ધ્યેય નથી, મુંબઈકરોની સાચી સેવા કરવી એ ધ્યેય છે. તમને હું કહીશ કે 10 વર્ષની અંદર કોંગ્રેસના શાસનકાળમાં 10 વર્ષમાં 1 મેટ્રો લાઇન પૂરી કરી. આજે દેવેન્દ્ર ફડણવીસની સરકાર મહારાષ્ટ્રમાં આવ્યા પછી માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મુંબઈની અંદર 7 મેટ્રો લાઇનના પ્રકલ્પ કાર્યાન્વિત થયા. ન કેવલ ઉદ્ઘાટનો થયા પણ આજે આપ જોશો કે ઇસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે હશે કે વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે હશે, બધે જ મેટ્રો રેલવેના કામ શરૂ થઈ ચૂક્યા છે. આ એક નિશાની છે કે અમે ખરેખર મુંબઈકરોની સેવા કરવા માંગીએ. તમે મહાનગરપાલિકામાં બંને સાથે હતા અત્યાર સુધી, ત્યાં સુધી તમને આ કોઈ વાત યાદ ન આવી? સાથે મળીને શાસન કર્યું, સાથે મળીને શાસન કર્યું, જેવી ચૂંટણી નજીક આવી અને લાડુઓ દેખાણો કે હવે આ લાડુઓ ખાવો છે એટલે જ
મોહભંગ થઈ ગયો ને શિવસેનાથી. મને એમ લાગે છે કે સત્તામાં સાથે હોવા છતાં ફટકડીનો ઘોટાળો, એક નગરસેવક અત્યારે જે સાંસદ છે ગોપાળભાઈ શેટ્ટી, એમણે એ જમાનામાં ફટકડીનો ઘોટાળો કાઢ્યો. એ વખતે બી આ જ વાત મૂકી હતી. યોગેશ સાગર જે અત્યારે અમારે એમએલએ છે, એમણે અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ વોટર, અમુક વિસ્તારને ઓછું પાણી, અમુક વિસ્તારને વધારે પાણી, તો આખા મુંબઈમાં સમસમાન પાણી મળે એ બી વાત ઉપાડી. ગયા બે વર્ષમાં આશિષ શેલાર હોય કે હું હોઉં, અમે લોકોએ નાળા સફાઈ ઘોટાળા, રસ્તા ઘોટાળા, છેલ્લા બે વર્ષથી આ બધા ઘોટાળા, કેમ કે સરકાર જે સાંભળવાવાળી આવી, આની પહેલાંની સરકાર જોડે શું મિલીભગત હશે શિવસેનાની મને ખબર નથી, પણ આ સરકારમાં શિવસેનાની મિલીભગત થઈ ગઈ. શિવસેનાની મિલીભગત, કોંગ્રેસ સાથે મિલીભગત હતી તો ભાજપ ત્યારે કેમ ચૂપ હતું? કોંગ્રેસ સાથે ભાજપ ત્યારે કેમ ચૂપ હતું? કોંગ્રેસ સાથે એમની મિલીભગત પહેલેથી જ છે. બધા જ જાણે છે કે જે શાસક પક્ષ મહારાષ્ટ્રમાં હોય એ મહાનગરપાલિકામાં શું કરે છે. પરંતુ દેવેન્દ્ર ફડણવીસની સ્વચ્છ સરકાર આવ્યા પછી આ બધા જ મુદ્દે કમિશનરને ઓર્ડર દેવાના, પહેલી વખત ઇતિહાસમાં પહેલી વખત 6 કોન્ટ્રાક્ટરોને જેલમાં નાખવાનું કામ આ ફડણવીસની સરકારના આદેશથી થયું, જેની ઇન્કવાયરી મહાનગરપાલિકાના કમિશનરે કરી. અને આપ સૌ જાણો છો કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ, ઓફિસર્સ, ચીફ ઇન્જિનિયર લેવલના ઓફિસરને પણ જેલમાં નાખવાનું કામ ફડણવીસની સરકાર આવ્યા પછી થયું છે. મનોજભાઈ, તમે વાત કરો છો કે ભાઈ શિવસેના સાથેનું જે ગઠબંધન હતું એ જામ્યું નહીં, અને શિવસેનાની કોંગ્રેસ સાથે અગાઉની સરકાર સાથે મિલીભગત હતી. આપણે તમે ખૂબ જ આ રસપ્રદ વાત કરી. આપણે આ મુદ્દા ઉપર ચર્ચાનો દોર યથાવત રાખીશું. મનોજ કોટક સાથે રસપ્રદ તબક્કામાં પહોંચેલી વાર્તાલાપનો દોર યથાવત રહેશે. સમય થયો છે એક નાનકડા વિરામનો. આપ જોતા રહો ફેસ ટુ ફેસ. વેલકમ બેક મનોજભાઈ. આપણે જ્યારે બ્રેક ઉપર જતા હતા ત્યારે તમે તો શિવસેના ઉપર આરોપોની જડી વરસાવી દીધી. અત્યાર સુધી શિવસેના સાથે તમે ખાધું પીધુંનું રાજ કર્યું, એટલે ટૂંકમાં શાસન ચલાવ્યું, અને હવે શાસનમાં નથી એટલે શિવસેના ખરાબ છે એવું તમે ચિત્ર બતાવી દીધું. પણ હું, મારો એક સીધો સવાલ એ છે કે શિવસેના હવે તમારાથી અલગ રીતે લડે છે. અહીંયા મરાઠી અસ્મિતાની કાયમને માટે શિવસેના વાત કરે છે. ક્યાંય બીજેપીને એવું નથી લાગતું કે લોકસભા નું ગણિત જુદું હોય, વિધાનસભાનું ગણિત જુદું હોય, અને કોર્પોરેશનમાં કંઈક જુદી જ આખી વ્યૂહરચના હોય? ક્યાંક આપણે જોડાણ તોડીને થાપ નથી ખાઈ ગયા ને? મને લાગે છે કે ભારતીય જનતા પક્ષનો જે એજન્ડા છે એ વિકાસને અનુલક્ષીને છે, તમામ બાંધવોને સાથે લઈને ચાલવાનો એજન્ડા છે. અને એની સામે પક્ષે જે રીતનો એજન્ડા ચલાવવામાં આવી રહ્યો છે એ મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી આવતી વખતે આપે જોયું હશે કે ઘણા ગુજરાતી આગેવાનોને આકર્ષવાનો શિવસેના પ્રયત્ન કરે છે અને પોતાની અંદર સમાવવાનો પ્રયત્ન કરે છે. ઘણાને ટિકિટો પણ આપવામાં આવી છે. મારો એમને સીધો સવાલ છે કે જ્યારે કત્તલખાના બંધ રાખવાની વાત આવે છે ત્યારે માત્ર દરેક દેરાસરની બહાર ચિકન અને મટન એના પોસ્ટર લગાડીને અમારા રસોડા સુધી તમે આવશો તો અમે તમને જોઈ લેશું? આજે એ જ શિવસેના લડી લડીને જૈન મોટો માટે વાત કરી રહી છે. મને લાગે છે કે મુંબઈ કરો જાણી ગયા છે, મુંબઈ કરોને શું કરવું એની જાણ છે. મારો સવાલ એ છે કે તમારા આ છૂટા છેડા, તમારા આ છૂટા છેડા ભાજપને મોંઘા નહીં પડે ને? મને એમ લાગે છે કે લોકસભા હોય કે વિધાનસભા હોય, હવે દેશનું રાજકારણ માનનીય મોદીજીના નેતૃત્વમાં બદલાયું છે. કોર્પોરેશનમાં માનનીય મોદીજી વચ્ચે આવશે એક વિકાસનું મોડેલ, નહીં વિકાસનું કોર્પોરેશનમાં આવશે એ ભારતના દરેક ખૂણે એક્સેપ્ટ થયેલું મોડેલ છે. વિકાસ ની ભાષા હવે લોકોને સમજાય છે. લોકો એમ સમજે છે કે પહેલાંની વાતોમાં હવે પહેલાં જેવી વાત નથી. હવે ભારત દેશ જે રીતનો વિકાસ સાધી રહ્યો છે, જે રીતની આર્થિક પ્રગતિ ભારત દેશમાં થઈ રહી છે, જે રીતે ભ્રષ્ટાચારની વિરુદ્ધની લડાઈ આખા ભારતે ઉપાડી છે, જે રીતે પારદર્શક કારભાર માનનીય ફડણવીસના નેતૃત્વમાં મહારાષ્ટ્રમાં થઈ રહ્યો છે, મુંબઈ કરો પણ એમાંથી વંચિત નહીં રહે. મુંબઈ કરો પણ એમાં તમે મુંબઈના કોઈ તમારા ભાજપના નેતાની વાત કરો ને, કારણ કે મોદીજી તો સારું કામ કરે જ છે, એના હિસાબે ભાજપ આખા દેશમાં, એના કારણે આખા દેશમાં ભાજપ છવાઈ ગયો છે, મહારાષ્ટ્રમાં એના હિસાબે સરકાર આવી. પણ મુંબઈ કે લોકલ કામોની વાત આવે, બીએસપી, બિજલી, સડક, પાણીની વાત હોય, મનોજભાઈ, તો એના માટે તો તમારે લોકલ ચહેરાના નેતૃત્વ હેઠળ તમને ચૂંટણી લડવી પડશે ને? દીપકભાઈ, એમ કહીશ કે મુંબઈની અંદર રામ બારોટ 5 ટર્મથી નગરસેવક છે, મુંબઈની અંદર દિલીપ પટેલ 4 ટર્મથી નગરસેવક છે,
મુંબઈની અંદર પ્રકાશ મહેતા 6 ટર્મથી વિધાનસભ્ય છે, મુંબઈની અંદર હું 3જી ટર્મની ચૂંટણી લડી રહ્યો છું, મુંબઈની અંદર આવી રીતના અનેક ભારતીય જનતા પક્ષના નગરસેવક કયો કે એમએલએ કયો કે જે સતત જનતાની વચ્ચેથી ચૂંટાઈ આવે છે અને એમની ચૂંટણીની અંદર જનતા એમના કામના આધારે વોટ આપે છે, એમના કામના પરફોર્મન્સના આધારે વોટ મળે છે. માટે લોકો સમજે છે કે ભારતીય જનતા પક્ષનો જનપ્રતિનિધિ ચૂંટાયા પછી પોતાનું કામ, પોતાની રિસ્પોન્સિબિલિટી બહુ જવાબદારીથી કરે છે અને એ જવાબદારીને પોચપાવતી કયો કે રસીદ કયો એના રૂપે એમને વારંવાર ચૂંટીને મોકલે છે. મુંબઈમાં 20-25 વર્ષથી ભાજપ શિવસેનાનું શાસન હતું. મુંબઈની હાલત જોઈને જે બહારના લોકો આવે છે એ લોકો એવું કહે છે કે કાંઈ કામ થયું જ નથી. તમે રસ્તાની હાલત જુઓ, તમે સેનિટેશનની હાલત જુઓ. ક્યાંય એક અંદરથી દિલથી એવો મનમાં એવો પ્રશ્ન થાય કે જે કામ થવું જોતું હતું એ નથી થયું? મેં તમને કયા પ્રમાણે રસ્તાની હાલત માટે કોન્ટ્રાક્ટરો સહિત જે નેક્સસ જવાબદાર હતું એ નેક્સસને તોડી પાડવાનું કામ હવે ફડણવીસ સરકાર આવ્યા પછી થયું છે. અને એક વખત આ એજન્ડા ઉપર, જ્યારે વિકાસના એજન્ડા ઉપર કામ કરતી વખતે આવી રીતના જે અંતરાયો આવે કે જે બની બેઠેલી લોબી કોન્ટ્રાક્ટરોની હતી જેને તોડવાનું કામ હવે થયું છે, મને લાગે છે કે શિવસેનાને જે અમે પહેલી ઓફર કરી એમાં પારદર્શી એજન્ડા અમારો એક્સેપ્ટ કરો એવી જ ઓફર હતી. એમને પારદર્શી એજન્ડાની અંદર જે વાતો ખૂંચી જેના લીધે આ ગઠબંધન તૂટ્યું છે. મને એમ લાગે છે કે ભારતીય જનતા પક્ષ આ રીતનો સ્વચ્છ કારભાર જે મુંબઈને આપવા માંગે છે એમાં અમારી સૌથી પહેલી પ્રાયોરિટી છે કે આવનારા 5 વર્ષોમાં ખાડા મુક્ત રસ્તા હશે. મોટી બાકીના મોટા પ્રકલ્પો અને મોટી વાતો પછી કરીએ, પરંતુ 5 વર્ષ ખાડા મુક્ત રસ્તા કરી અને મુંબઈને આંતરરાષ્ટ્રીય દરજ્જાનું શહેર મુંબઈ જેવું બનાવી અને એની અંદર સારા રસ્તા આપવાનું કામ ભારતીય જનતા પાર્ટી માત્ર કરશે. એટલે સંયુક્ત શાસન હતું ત્યારે ન શક્ય બન્યું અને એકલે હાથે શાસન આવશે તો આપણે આંતરરાષ્ટ્રીય કક્ષાનું શહેર બનાવશું. સંયુક્ત શાસનની અંદર જેમ રિસ્પોન્સિબિલિટી સાથે બાકીનો પ્રભાવ પણ કયા પક્ષનો હતો એ આખું મુંબઈ શહેર જાણે છે અને એ એજન્ડા ઉપર જ કામ કરતા કરતા જ્યારે ભારતીય જનતા પાર્ટી પોતાનું વિઝન મૂકે છે કે ભાઈ અમે વેગવાન મુંબઈ બનાવી શકશું, મેટ્રો રેલવે લાવી શકશું, બાકીની વાતો કરી શકશું, એની સાથે સાથે સૌથી મૂળ મુદ્દો છે કે ખાડા મુક્ત રસ્તા કરવા, એ સૌથી મોટી અમારી પ્રાયોરિટી છે. કારણ કે જે બોરીવલી, કાંદીવલી, મલાડ, ગોરેગાંવ, અંધેરી તરફના જે બધા રસ્તાઓ છે જે મહાનગરપાલિકામાં જ આવે છે એ રસ્તાઓની હાલત આજથી જે 15-20-25 વર્ષ પહેલાં હતી એવી ને એવી છે. એટલે સંયુક્ત શાસનમાં ન થયું એટલે આ વખતે આપણે પ્રાયોરિટી આપીને જે લોકોની માંગ છે એ સંતોષીશું. ભારતીય જનતા પક્ષે જ અવાજ ઉપાડ્યો, મેં પોતે હોય, અમારા બીજા ગ્રુપ લીડર હોય, કે ભાઈ આ પેવર બ્લોક મુંબઈમાંથી આપણે હદપાર કરવા જોઈએ અને નિશ્ચિત એની ઉપર કામ થયું અને એ હદપાર થયા તો આજે પેવર બ્લોક વગરના રસ્તાઓ, માસ્ટિકના રસ્તાઓ હોય, કોન્ક્રીટના રસ્તાઓ હોય, આ બધી જ વાતોની અંદર જે બની બેઠેલા કોન્ટ્રાક્ટરોની લોબી હતી એને તોડવાનું કામ કર્યા સિવાય અહીંયા સારું અને પારદર્શક કામ કરવું પોસિબલ નહોતું અને અમે સફળ થયા એની અંદર એમને જેલમાં નાખવામાં. અમે સફળ થયા ચીફ ઇન્જિનિયર કક્ષાના અધિકારીઓને જેલમાં નાખવાને. મુંબઈકરો એ પણ જોયું કે આ અધિકારીઓને બચાવવા, આ કોન્ટ્રાક્ટરોને બચાવવા કઈ પાર્ટીએ વધારે મહેનત કરી એ પણ મુંબઈકરોએ જોયું છે. મનોજભાઈ, આપણે શિવસેનાની વાત થઈ, ભાજપની વાત થઈ, આપણે એક બ્રેક લેશું. બ્રેક બાદ આપણે, તમે જે સમાજનું પ્રતિનિધિત્વ કરો છો, ગુજરાતી સમાજ, એના માટે ભાજપ શું વિચારે છે એની ચર્ચા કરીશું. મનોજ કોટક સાથે વાતચીતનો દોર યથાવત રહેશે. સમય થયો છે એક નાનકડા વિરામનો. આપ જોતા રહો ફેસ ટુ ફેસ. વેલકમ બેક. મનોજભાઈ, આપણે શિવસેના ભાજપની બહુ વાત કરી અને આપણે એવું માનીએ જ છીએ કે તમે જે કહો છો એ કદાચ સાચું પડે. સંયુક્ત શાસનમાં આપણે કામ ન કરી શક્યા, ભાજપ એકલે હાથે આખા શહેરની સિકલ બદલી નાખશે એવો તમે અત્યારે વાતો કરો છો અને તમે એમાં સફળ થાવ. પણ તમે જે ગુજરાતી સમાજનું પ્રતિનિધિત્વ કરો છો એ સમાજમાંથી પણ એક અવાજ છે કે મુંબઈમાં ગુજરાતીઓ માટે કોઈ પણ પાર્ટી, ભાજપ હોય, શિવસેના હોય, કોંગ્રેસ, એણે શું કર્યું? મૂળ વાત એમ છે કે હું મુંબઈનું પ્રતિનિધિત્વ કરું છું અને ખરા મુંબઈકર તરીકે મુંબઈના યોગદાનમાં મરાઠી હોય, ગુજરાતી હોય, ઉત્તર ભારતીય હોય, ઇતર ભાષીઓ, દક્ષિણ ભારતીયોએ બધાએ પૂરેપૂરું યોગદાન આપ્યું છે. આજે મુંબઈ શહેરની જે રીતે સકલ થઈ ગઈ છે કે જે રીતે મુંબઈ શહેરમાં રહેનારા લોકોને લાગે છે કે હવે બદલાવ જરૂરી છે, આ બદલાવ પાછળની ભાવનામાં દરેક ભાષા અને દરેક પ્રાંતના લોકોની ભાવનાઓ કામ કરે છે.
અચ્છા, ગયા વખતે સાથે લડ્યા અને એમાં આપણને કદાચ હું ન ભૂલતો હોઉં તો 67 સીટ મળી હતી ટોટલ લડવા માટેની. એમાં આપણે કંઈક 10-12 ગુજરાતીને ટિકિટ આપી હતી, તો આ વખતે 227માં એ સંખ્યા વધી છે. તો એવું કહી શકાય કે વડાપ્રધાન ગુજરાતી, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ ગુજરાતી, અને જો સત્તા આવે તો મેયર પણ ગુજરાતી જ થશે? ને વાત એવી છે કે મેં કહ્યું એ આધારે, મેરિટના આધારે નિર્ણય લેવાય છે. આ વખતે 30 ગુજરાતીઓને ભારતીય જનતા પક્ષે પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો છે. એનું કારણ છે કે આ બધા વિસ્તારની અંદર જે રીતે 227 સીટ લડતા હોય તો બટ નેચરલ છે કે સંખ્યા પણ વધવાની જ છે. પરંતુ મારા સવાલનો જવાબ નથી આપતા કે વડાપ્રધાન ગુજરાતી, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ ગુજરાતી, તો એવું શક્ય બનશે કે મુંબઈને કદાચ ગુજરાતી મેયર પણ મળે? હું કહું છું કે ભાજપનું શાસન આવે તો ક્વોલિટીના આધારે, મેરિટના આધારે જ નિર્ણયો થતા હોય છે. આજ માનનીય મોદીજી ગુજરાતી હોવાનો બધા ગૌરવ લઈ શકે છે, પણ મોદીજીની કાર્યપદ્ધતિ જે હિસાબે છે કે 24 કલાકમાં 18 કલાક કામ કરનાર પ્રધાનમંત્રી આ દેશને મળ્યો છે, માટે ભારતીય જનતા પક્ષ ઓલવેઝ મેરિટને સ્થાન આપે છે. મેરિટ અને કાર્ય કરવાની અને સામાન્ય માણસોમાં કામ કરવાની ધગસ જે કાર્યકરમાં હશે, કાર્યકરો વિશે ભારતીય જનતા પાર્ટી ઓલવેઝ સારો વિચાર કરે છે. મનોજભાઈ, ગુજરાતીઓ જે રહે છે એના મનમાં એક સમસ્યા છે, કારણ કે આપણે ગુજરાતી નેતાઓ ઘણા થઈ ગયા, સ્વર્ગસ્થ જયવંતીબેન મહેતા હોય, કિરીટ સોમાયા હોય, પ્રકાશ મહેતા હોય, ભૂતકાળમાં પણ અનેક નગરસેવકો ધારાસભ્યો થઈ ગયા, તમે લોકો પણ અત્યારે સારી એવી સંખ્યામાં છો, પણ ગુજરાતી લોકો જે બહારથી આવે છે, કારણ કે તમને લોકોને મોટા કરવામાં બીજી જ્ઞાતિઓ તો છે પણ ગુજરાતીઓનો બહુ મોટો રોલ છે, તો ગુજરાતીઓ જ્યારે આવે ત્યારે એના માટે રોટલો ને ઓટલોની કોઈ જાતની વ્યવસ્થા મુંબઈમાં નથી, એવી ક્યાંક ને ક્યાંક બહારના ગુજરાતીની ફરિયાદ છે, તો એના માટે તમે કંઈ કરશો? આપ જે બહારથી આવનારાની વાત કરો છો, દરેક માટે અહીંયા તક છે. મુંબઈ એ સુવર્ણ તક આપનારું શહેર છે, પરંતુ સામે બધાની રિસ્પોન્સિબિલિટી મુંબઈ માટે પણ એટલી છે કે આ મુંબઈને સારું અને વધારે સારું બનાવવા માટે બધાએ યોગદાન આપ્યું છે અને બધા આગળ યોગદાન આપતા રહેશે. તમે શિવસેના જે મરાઠી અસ્મિતાની વાત કરે છે, એવી મુંબઈ ભાજપના નેતાઓ ગુજરાતી અસ્મિતાની વાત નથી કરતા? ક્યાંક ને ક્યાંક તમારી મુશ્કેલી અને તમારી મજબૂરી અમે સમજી શકીએ કે તમને મતોનું ધ્રુવીકરણ ન થાય અથવા મતો તમારી પાસે જતા ન રહે એટલા માટે તમે ગુજરાતી અસ્મિતાથી બચો છો? આ વખતે મુદ્દો વિકાસનો છે. ભાષાવાદ, જાતિવાદ, પ્રાંતવાદનું રાજકારણ કરી મુંબઈને 10 વર્ષ પાછળ ધકેલવાનું પાપ જે બીજા પક્ષોએ કર્યું છે, ભારતીય જનતા પક્ષે નિશ્ચિત આવું કોઈ કાર્ય નહીં કરે. અને ભારતીય જનતા પક્ષે બધી જ રીતે બધાને સમાવિષ્ટ હોય અને બધાને પસંદ હોય એવી મુંબઈ બનાવવાનું કામ કરશે. એટલે ગુજરાતીઓ માટે તમે કંઈ કરશો જ નહીં, ગુજરાતીઓનું સૌથી કંઈ કરશો જ નહીં, ગુજરાતી ભવન નહીં કરો, એના રોટલા ઓટલા માટે કંઈ નહીં કરો, માત્ર એના મત જ મેળવશો. મને લાગે છે કે સમય બદલાયો છે, હવે મુંબઈમાં ગુજરાતીઓ આવવાને બદલે મુંબઈના ગુજરાતીઓ ગુજરાતમાં જઈને પોતાના ઉદ્યોગો લગાવી રહ્યા છે. ગુજરાતનો જે રીતે વિકાસ ગયા 10 વર્ષમાં થયો છે, મુંબઈના ગુજરાતીઓ ગુજરાત તરફ હવે પોતાની રીતે પોતાના ઉદ્યોગ ધંધા માટે જે રીતે જઈ રહ્યા છે, આપ જાણો છો કે સમય એ રીતનો બદલાયો છે. ગુજરાત પોતાની રીતે પ્રગતિ કરી રહ્યું છે અને મુંબઈએ પોતાની પ્રગતિ ઓલરેડી કરેલી છે. મનોજભાઈ, તમારી દ્રષ્ટિએ હું ન ભૂલતો તો તમારા પ્રમુખે એવો આક્ષેપ કર્યો કે શિવસેના તમારાથી છૂટા પડ્યા બાદ કોંગ્રેસ સાથે કંઈક સંધિ કરી લીધી છે, આપ શું કહેશો એ બાબતમાં? મને લાગે છે કે અમારા પ્રમુખે આ વિશે 42 સીટો ઉપર કોંગ્રેસ અને શિવસેનાની છૂપી યુતિ છે એમ કીધું છે. 42 સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસને અનુકૂળ હોય એવા શિવસેના, ભાજપને જીતવું છે એટલે ભાજપે શિવસેના કોંગ્રેસનું જોડાણ કરાવી દીધું, શિવસેનાએ કોંગ્રેસને અનુરૂપ એવા ઉમેદવારો મૂક્યા છે જેની માહિતી અમારા પ્રમુખે આપી છે. આ ભાજપને જીતવું હોય કે ન જીતવું હોય એનો ફેસલો તો મુંબઈ કરો એ કરી લીધો છે, કારણ મુંબઈ કરો કરી લીધું છે. ગયા 25 વર્ષના શિવસેનાના શાસનથી કંટાળેલા લોકો છે, અને માટે આ વખતે વિકાસના મોડેલને ભારતીય જનતા પક્ષને મુંબઈ કરો ખરેખર પોતાનું સમર્થન આપશે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. મનોજભાઈ, મુંબઈમાં ભાજપનું શાસન આવશે, તમે જે કહો છો એમ કે મુંબઈ કરો નક્કી જ કરી લીધું છે, અને તમને એવું દેખાય જ છે કે ભાજપનું શાસન નિશ્ચિત છે, આપણે માની લઈએ કે ભાજપનું શાસન આવશે, તો એના માટે ભાજપ પાસે મુંબઈ શહેરના વિકાસની કઈ પ્રકારની બ્લુપ્રિન્ટ છે? મેં કહ્યું તે પ્રમાણે માનનીય મોદીજીના નેતૃત્વમાં, માનનીય દેવેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે મહારાષ્ટ્રની સરકારે એક વિઝનની બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે, મુંબઈ ભાજપે જે બ્લુપ્રિન્ટ કયો કે વચનનામું કયો કે જાહેરનામું કયો જે તૈયાર કર્યું છે, એની અંદર સૌથી પહેલો મુદ્દો મેં આપને કયા પ્રમાણે ખાડા મુક્ત રસ્તા આપવો એ સૌથી પહેલો મુદ્દો છે. આજે આપ માનશો કે ટી વિભાગ જ્યાં હું પ્રતિનિધિત્વ કરું છું એ ટી વિભાગમાં 24/7 વોટરની સૌથી પહેલી યોજના અમે લાવ્યા.
આજે આ યોજના આખા મુંબઈમાં કરી 24 કલાક પાણી મુંબઈકરોને મળતું રહે એની માટેની યોજના અમે કરીશું. એ ઉપરાંત મેટ્રોના બધા જ પ્રકલ્પો કાર્યાન્વિત કરી અને સારી રીતે ઇન્ટરકનેક્ટિવિટી મુંબઈ શહેરમાં જળવાઈ રહે જેના લીધે ટ્રાફિક પણ ઓછો થશે. મેટ્રો લાવવા પાછળનું કારણ મેટ્રો દરેક શહેરમાં હોવી જોઈએ એ છે, પણ મુંબઈની ગીચતા અને ટ્રાફિકની વ્યવસ્થા પણ એની ઉપરની જે તાણ છે એ ઓછું કરવાનું કામ ભારતીય જનતા પક્ષ કરશે. એ ઉપરાંત મેડિકલ સુવિધામાં જે રીતનું 3,000 કરોડનું બજેટ છે, મેડિકલ સુવિધાઓ વધારી અને મેડિકલની સુવિધા સામાન્ય અને મધ્યમ વર્ગ બંનેને પરવડે અને મહાનગરપાલિકાની મેડિકલ સુવિધાનો લાભ આ બધા વર્ગને મળે એવી જાતની યોજનાઓ એ વચનનામામાં સામેલ છે. આ ઉપરાંત આ વચનનામાની અંદર પ્રોપર્ટી ટેક્સની અંદર જે રીતની પ્રોપર્ટી ટેક્સમાં કાર્પેટ આધારિત પ્રોપર્ટી ટેક્સ થયા પછી જે 1200 કરોડ રૂપિયા મુંબઈકરના મહાનગરપાલિકાએ વધારે વસૂલ કર્યા છે એ પણ એમને પાછા આપવા માટેની યોજનાઓ છે. આ રીતની યોજનાઓની અંદર વેપારી વર્ગ માટેની યોજનાઓ છે. 4 ફૂટની દુકાનની બહારના શટરની બહાર જે ગ્રીલ લગાડે છે એના ઉપર બી અલગ જાતની વ્યવસ્થા મુંબઈ મહાનગરપાલિકા અત્યાર સુધી કરતી હતી, પણ ભાજપનું શાસન આવ્યા પછી નિશ્ચિત આનો પણ ઉપાય થશે, વેપારીઓને પણ રાહત મળશે. આપ જાણતા હશો કે ટ્રેડ રિફ્યુઝલ ચાર્જિસ વિશે સૌથી પહેલી લડત મેં ઉપાડી હતી અને વેપારીઓ પર આવી રીતના અન્યાયકારક વેરાઓ લગાડી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ જે માનનીય ફડણવીસ સરકારનું મોડેલ છે કે વન વિન્ડો સિસ્ટમની અંદર આ બધા ક્લિયરન્સ ઇઝીલી અવેલેબલ રહેશે. જન્મ અને મૃત્યુનું પ્રમાણપત્ર મોબાઈલ એપ દ્વારા લોકોને આપવામાં આવશે. આ જાતની તમામ સુવિધા જેને લીધે લોકોના ધક્કા બચશે અને ઇતર વસ્તુઓમાંથી લોકોને મુક્તિ મળે સામાન્ય મુંબઈકર આ જ અપેક્ષા રાખે છે અને ભારતીય જનતા પક્ષ સામાન્ય મુંબઈકરની અપેક્ષા પ્રમાણેનું મુંબઈ બનાવવા માટે જે બની પડતું હશે બધું જ કરશે. મનોજભાઈ, આપે ઈટીવી ન્યૂઝના ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં દિલ ખોલીને વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર અને આપના સંકલ્પમાં સફળ થાવ એવી શુભેચ્છા. ધન્યવાદ. થેન્ક યુ. તો આ હતા મુંબઈ ભાજપના નેતા મનોજ કોટક, કે જેમણે સ્પષ્ટ સંકેત આપી દીધો કે મુંબઈવાસીઓએ ભાજપને જીતાડવાનો સંકલ્પ કરી લીધો છે. તેમણે શિવસેના ભાજપની યુતિ દરમિયાન થયેલા કામો વિશે પણ ચર્ચા કરી અને સાથોસાથ શિવસેનાની નિષ્ફળતાની પણ વાત કરી. ઈટીવી ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. આવતા સપ્તાહમાં વધુ એક સેલિબ્રિટીને કરીશું સચોટ સવાલ. વધુ સમાચાર માટે જોતા રહો ઈટીવી ન્યૂઝ ગુજરાતી.